ડોક્ટર વિવાદમાં સંવાદનું મહાપ્લેટફોર્મ એટલે બિગ ડિબેટ. સ્વાગત છે આપનું બિગ ડિબેટમાં. હું છું આપની સાથે સંધ્યા અને આજે આપણે ચર્ચા કરીશું રેપથી અંજાન. જે રીતે સીપીઆઈના નેતા અતુલ અંજાને બે જવાબદારી ભર્યું નિવેદન આપ્યું છે અને બાદમાં તેમણે કટાક્ષમાં માફી પણ માંગી હતી, આખરે શું બોલ્યા હતા અંજાન? ચાલો સાંભળીએ. પાંચ મિનિટ બાદ ટેલિવિઝન કા ડબ્બા ખોલો તો વો સની લિયોન એક નામ કી ઔરત હૈ. दुनिया की सबसे नंगी फिल्मों की वो हीरोइन रही है. ऑस्ट्रेलिया से हिंदुस्तान चली आई है, उसको फिल्म डायरेक्टर महेश भट्ट ले आया है. 5 साल से वो घूम रहे, अब कुछ फिल्मों में हीरोइन भी हो गई. उसकी गंदी गंदी फिल्म, मैंने कहा, लोगों ने बताया, ये मैं बोल नहीं रहा हूं अपनी बहनों के सामने, लेकिन अंग्रेजी में बोल रहा हूं, कौन फिल्म है? मैंने कहा आज तक तो देखी नहीं. मैं क्या है, मैंने देख लिया फोन. आप 2 मिनट देखने के बाद उल्टी होती रही, वो तो सारा देश दिखा रहे, देख रहे. अब उसी का एक प्रचार चलता है, देखते नहीं है, उल्लेखी हुई है. बालू पर एक आदमी आ रहा है, सुबह भी शाम भी मैनकाइंड का मैनफो कंडोम का प्रचार. इतना गंदा प्रचार है, इतना बीभत्स प्रचार है, जो सिर्फ अंग्रेजी में मैं कह रहा हूं नौजवान दोस्तों, जो सेक्सुअलिटी को डेवलप करता है और आपकी सेंसिबिलिटी को खत्म करता है. अगर कंडोम के इस तरह के प्रचार देश के टेलीविजन और अखबारों में चलेंगे तो रोग की घटनाएं बढ़ेगी, इसको रोके जाने की जरूरत है. मैंने सिर्फ इतना ही वक्तव्य दिया है कि इन विज्ञापनों से सेंसिटिविटी, संवेदनहीनता सनी लियोन के इस विज्ञापन से खत्म होती है. इसलिए माँ बहनों को समझना चाहिए, समाज को समझना चाहिए, हमको समझना चाहिए इस तरह के विज्ञापनों पर प्रतिबंध. और जिनको मेरे इस वक्तव्य से चोट पहुंची हो, कलाकार को नाम पर, सनी लियोन है क्या? सनी लियोन दुनिया की पोर्न एक्ट्रेस है, वो इस देश की भी नहीं है, यहाँ ही है. कला के नाम पर हम गिद्ध संस्कृति को नहीं परोस सकते. हमें अपनी समाज के सामाजिक सरोकारों को, पारिवारिक सरोकारों को और अपने कल्चर को भी देखना है. हमें गिद्ध संस्कृति और बाज संस्कृति की तरफ नहीं जाना है. अगर फिर भी किस लोगों को मेरी वक्तव्य से चोट पहुंचती हो, सनी लियोन के समर्थकों को या ये पोर्न स्टार के समर्थकों को, मैं उनसे, उनके सामने करबद्ध प्रार्थना करता हूं कि मुझे माफ करें और इस तरह के विज्ञापनों को खूब देखें और दिखाएं. આ ઉપરાંત આ સમગ્ર મુદ્દે અભિનેત્રી રાખી સાવંત નું શું કહેવું છે તે પણ સાંભળીએ. કે સની લિયોની આઈ પહેલે ભી રેપ હોતે થે, ઉસકે બાદ ભી રેપ હોતે, તો સની લિયોની કિસી રેપ કા કારણ નહી હૈ, ઇન્સાન ખુદ અપને રેપ કા કારણ હૈ, વો દિમાગ ઠિકાને પે રખે. તો રેપ થી અંજાન આ વિશે આપણે ચર્ચા કરીશું. ચર્ચામાં આપણી સાથે જોડાયા છે રુઝાન ખંભાતા, સામાજિક કાર્યકર્તા છે. રુઝાન, આપનું સ્વાગત છે. આ સાથે જ કોમલ મહેતા, પર્સનાલિટી ડેવલપર છે. કોમલ, આપનું પણ સ્વાગત છે. આપણી સાથે જોડાયા છે અશોક શર્મા, નેતા શિવસેના. અશોકભાઈ, આપનું પણ સ્વાગત છે. આ સાથે જ રાજકોટથી જોડાયા છે ભાવનાબેન જોશીપુરા, વકીલ છે ભાવનાબેન, તેમનું પણ સ્વાગત છે. અને પૂનમ પાંડે પણ થોડીક ક્ષણોમાં આપણી સાથે જોડાશે. પરંતુ આ એ જ એડ છે જેના પર અંજાને કમેન્ટ કરી છે. સીપીઆઈ નેતા અતુલ અંજાનનું વિવાદિત જે નિવેદન છે આ એડ પ્રત્યે હતું તેમનું નિવેદન. અને સની લિયોનીના કોન્ડમવાળા એડથી દેશમાં રેપની સંખ્યા વધશે તેવું તેમનું કહેવું છે, અંજાનનું તેવું કહેવું છે. તો સની લિયોની પર અંજાનની કમેન્ટ, તો સની લિયોનીના આ એડ પર કમેન્ટ આવી હતી, વિવાદિત નિવેદન સામે આવ્યું હતું સીપીઆઈ નેતા અતુલ અંજાનનું. તો સની લિયોનીના કોન્ડમવાળા એડ પર તેમણે વાંધો ઉઠાવ્યો છે. પરંતુ સવાલ એ થાય છે કે આટલો મોડો શા માટે વાંધો ઉઠાવ્યો? તો ઘણા બધા સવાલો ઉભા થઈ રહ્યા છે. જે રીતે અંજાનનું નિવેદન સામે આવી રહ્યું છે, શું સનીની એડ વલ્ગર છે? તો સની લિયોનીના કોન્ડમવાળા એડ પર અંજાનનું નિવેદન, સીપીઆઈના નેતા અતુલ અંજાનનું નિવેદન સામે આવ્યું છે. અને તેમનું કહેવું છે કે આ એડથી દેશની સંસ્કૃતિ ખરાબ થાય છે.
तो अपनी साथ जोड़ाई गया छे डिस्कशन में रुझान जोड़ाया छे कोमल जोड़ाया छे भावनाबेन पण जोड़ाया छे राजकोट थी शालिनी पांडे मॉडल छे सूरत थी अपनी साथ जोड़ाया छे शालिनी आपनो स्वागत छे अशोक भाई अपनी साथ जोड़ाया छे सर्वे नु स्वागत छे रुझान सौ प्रथम हूँ आपने पूछवा मांगीश के जी रीते आ निवेदनों सामे आवे छे खास करी नेताओं आवा ज्यारे निवेदन करता होय छे त्यारे समाज नो जे वर्ग छे લવારીઓ કરી છે જેવી રીતે ડાયલોગો માર્યા છે એટલે હવે આજે હું એમને ઓળખતી થઈ છું જાણતી થઈ છું ને એમની બુદ્ધિના પ્રદર્શન હજી મને ખબર પડી ગયા કે આવા આવા હજી જે નેતાઓની આપણે જે છબીઓ છે હજી એ લોકો ગિરાવતા જાય છે હવે જયારે ડાયલોગ મારે છે હવે આ ભાઈ કન્ફ્યુઝ લાગે છે કારણ કે એમને સની લિયોન થી વાંધો છે કે એડ થી વાંધો છે કેમ કે લોજિકલી અગર તમે એડ જુઓ કોઈ બી જણ તો આ એડ થી તમને એટલું કઈ સેન્સિશિયસ યા વલ્ગર નહીં લાગશે એના કરતા મને વધારે એડો પેલી જે પેલી સ્પ્રે વાળી નથી આવતી એ બધી લાગે છે વધારે લાગે છે એકબીજા પર કૂદી જતા હોય છે ને ભગવાન જેને કેવા કેવા પોઝ આપતા હોય છે આ એડમાં તો એવું કશું નથી એટલે એક તો અગર આપણે એડ ની વાત કરીએ તો મને આ એડમાં કશું ના લાગુ અગર આ તો એક કોન્ડોમ ની એડ છે એક પોઝિટિવ એડ છે જેને કહેવાય છે કે આજે અમે માની લો કે આપણે કેડબરી ની એડ જોઈએ અને કે જો કેડબરી ની એડ જોતી લોકોને દાંતમાં સડો થશે તો ઇટ ઇઝ એઝ ગુડ એઝ ધેટ સ્ટુપિડિટી જે આકલ વેચી રહ્યા છે મારી દેશી ભાષામાં અને અગર તેમને સની લિયોન થી પ્રોબ્લેમ છે લેટ અસ સ્પીક હવે કારણ કે એમને થોડો વધારે ઇન્ટરેસ્ટ સની લિયોન માં લાગ્યો તેમની વાત પરથી તો ઓસ્ટ્રેલિયા થી આવી છે તો સી પોર્ન સ્ટાર એક ફોરન ની એની એક કલ્ચર છે ત્યાંનું બરોબર છે ઘણા લોકો પોર્ન સ્ટાર બનવા માટે ઘણું બધી મહેનતો કરે છે તો હવે જે ત્યાંનું કલ્ચર છે ઇન્ડિયા ઇઝ અ ડાયવર્સ કન્ટ્રી આપણે અગર આગળની વાત આપણે ફોરવર્ડ જવાની વાત કરતા હોય તો આપણે એટલા મેચ્યોર હોવું જોઈએ કે પોર્ન સ્ટાર ઇન્સ્ટિટ્યુટ વી શુડ બી હેપી કે આપણે પોર્ન સ્ટાર ને પોઝિટિવલી લઈએ છીએ અને અગર લેટ અસ ટુ બી વેરી ફ્રેન્ક હું તમને એક બીજી વાત કીધું આજ સુધી મેં સની લિયોન નું ટ્વિટર એકાઉન્ટ નહોતું જોયું પણ આજે મારે અહીં આવવાનું હતું એટલે મને કહ્યું લેટ મી ચેક શું છે તો ખબર પડી કે એમના ટ્વિટર એકાઉન્ટ પર તો એવા એવા ફોટો છે કે મેં કહું કે મારા મોબાઈલમાં ડાઉનલોડ થઈ ગયો તો લોકો લાગશે કે મેં ના કામ કરે છે એટલે વોટ આઈ એમ ટ્રાઇંગ ટુ ટેલ યુ કે અગર તમારે એ કંઈક બેન કરવું હોય તો આવા આવા સુધારવાની જરૂર છે અશોકભાઈ આપનું શું છે પ્રતિક્રિયા શું છે પહેલી પ્રતિક્રિયા આમના ઉપર જેમ રુજનબેને કીધું કે આ અમેરિકી કલ્ચર છે તો જો અમે વિકાસ ની ગતિમાં જવાનું હોય તો હું રુજનબેન ને કહેવા માંગુ છું કે જો અમારે વિકાસ કરવો હોય ડેવલપ થવો હોય તો શું આ અમારે સ્વીકારવો જોઈએ શું આ પરિવાર સાથે જોઈ શકાય છે હું અંજાન ને શું કીધું એનાથી ઠીક છે એને જે કીધું હોય પણ અમે આવી એડ નો સખ્ય એમને જ કીધું કે ભાઈ જે સ્પ્રે ની એડ છે એ એવી બધી એડો શું કામ શું આપને આમ આપણી હિન્દુ સંસ્કૃતિ ઉપર એવા કુઠારાઘાત પોતાનો ધંધો કરવા માટે સેન્સર બોર્ડે જો નજર નહીં કરતી હોય તો એનો વિરોધ થવો જોઈએ ને સેન્સર બોર્ડે પણ વ્યવસ્થિત રીતે જયારે હિન્દુવાદી સરકાર આવી હોય તો સેન્સર બોર્ડ પણ એવી રીતે બેસાડવું જોઈએ કે આવી એડો ઉપર પ્રતિબંધ મૂકે શું 24 કલાક આ એડ સાથે તમે પરિવાર સાથે જોઈ શકો 10 મિનિટ ની અંદર તમે જે નારી શક્તિ નું અપમાન થાય છે હું નારી શક્તિ નું અપમાન જે રીતે અંજાન નું નિવેદન છે કે રેપ થાય છે આપ માનો છો કે આનાથી રેપ થાય છે આનાથી રેપ થાય છે આપ માનો છો આમાં તો નારી શક્તિ બહાર આવવું જોઈએ કેમ તમે તમારી ઉપભોક્તા તમારા ઉપભોગ માટે તમારા જે પણ તમારી ચીજ વસ્તુ એને વેચવા માટે તમે દર વખતે મહિલાઓને કેમ આગળ કરો છો મહિલાઓ તમે દેખાય છે ને હું પરંતુ મારો સવાલ સીધો એ છે કે આનાથી રેપ થાય છે આવી આવી એડ્સ થી રેપ થાય છે રેપ ની સંખ્યાઓ વધે છે એના ઉપર બે બે વખત કોઈ સેક્સ કરવાની વાત કરતો હોય એ ખોટી વાત છે તમે આધુનિકતા ના તમે હશો તમે તમારી તમે તો આવી રીતે વાત જ ના કરી શકો પરિવાર જોડે બેસીને તમારા મા બહેન બાળકો સાથે તમે જોઈ ના શકો સુધારો સાહેબ જે તમારી તમે તમારા પરિવાર સાથે તમે
બેસીને ના જોઈ શકો, તમારા બાળકો જોડે, તમારી બહેન ભાઈ જોડે બેસીને તમે ના જોઈ શકો. તમે કોઈ ટીવી ચેનલ જોતા હો, એવું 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 જે એડ છે એ ખોટું છે. તમારે નાડી થઈને એનો વિરોધ કરો, તમે સમર્થન આપો છો. અમેરિકી સંસ્કૃતિ ની વાત કરો છો, જે અમેરિકી સંસ્કૃતિ જ્યાં એમના કોણ બાપ છે અને કોણ માં છે એનો ખબર નથી હોતો, એટલે ફાધર્સ મધર્સ ડે મનાવે છે. કેમ કે વર્ષમાં એક દિવસ એમને ફાધર શોધવા પડે છે, એમને માં શોધવી પડે છે. એ સંસ્કૃતિ તમે લાવવા માંગો છો, દબાવો છો. લક્ષ્મીબાઈ ને અહિલ્યા નો ભારત છે, દબાવવામાં નથી આવતો. એ ઝાંસી ની રાણી નો દેશ છે, અહિયાં મહિલા દબાતી નથી. પણ જે રીતે મહિલાને તમે ઉપભોગની વસ્તુ બનાવવા માંગો છો, જે રીતે મહિલાને ઉપભોગની વસ્તુ બનાવવા માંગો છો, એ બિલકુલ ના ચલાવી લેવાય. અશોકભાઈ આપે એ વાતનો હજી સુધી જવાબ નથી આપ્યો કે શું આવી એડ થી રેપ વધે છે, અને જો વધતા હોય તો પછી ગામડામાં શા માટે સૌથી વધારે ટકાવારી છે રેપની? એ વાત બરોબર છે, રેપ એ માનસિકતા ની વાત છે. હા, પણ આનાથી એક માનસિકતા ને પ્રોત્સાહન મળે છે. જી જી, એટલે તમે માનો છો કે રેપની સંખ્યા વધે છે? ને રેપ જે માનસિકતા એમની પછી આમ પણ બોલો છો, એટલે કેવી માનસિકતાને પ્રોત્સાહન આપે છે, વ્યક્તિ ઉપર ડિપેન્ડ છે. હા, વ્યક્તિ ઉપર પણ એ માનસિકતાને પ્રોત્સાહન આપે છે. જી જી, ભાવનાબેન આપણી સાથે જોડાયેલા છે. જી ભાવનાબેન, સૌપ્રથમ તો કોઈ પણ બાબત, કોઈ જાહેરાત હોય, સ્ત્રીઓએ કેવા કપડા પહેરવા, એ વારંવાર એ લોકો વિશે જાહેરમાં કોઈ રીતે ટીકા કરવી, એનો મને સખત વિરોધ છે. અશોકભાઈ કહી રહ્યા હતા કે એનાથી રૂઢિચુસ્તતા એડવાન્સ. ના ના બેન, હું કપડા કપડા ઉપર નથી જતો, તમે હું કપડા ઉપર નથી જતો, સ્વતંત્ર છે, નારી સ્વતંત્ર છે. અશોકભાઈ, પણ તમે એને ઉપયોગની વસ્તુ ના બનાવો. નારીઓની વાત એ નારીઓ કહે છે, પરંતુ વારંવાર હા ચોક્કસ બળાત્કાર એ ખૂબ જ ખેદજનક અને ઘૃણાજનક ઘટના છે. પરંતુ આજથી બે વર્ષ પહેલા પણ કોઈ એક નેતાએ કહ્યું કે ગેંગરેપ કઈ રીતે થઈ શકે. લગભગ મને લાગે છે કે મુલાયમસિંહે વાક્ય ઉચ્ચાર્યું, મુલાયમસિંહ કહ્યું અને આજે કે ચાર લોકો એક સાથે રેપ ન કરી શકે. હોય તમારે એડવર્ટાઇઝ સામે વાંધો હોય, કાયદેકીય બધું થઈ શકે છે. એના કારણે તમે એમ કહો ગમે ત્યારે કોઈ પણ બીજા કાર્યક્રમ હોય એમાં પણ પછી સ્ત્રીઓની ટીકા કરવાની કે એને આમ કપડા પહેરવા, એને આમ રહેવું. સ્ત્રીઓ જે આધુનિક છે એ પણ બધું સમજે છે, કેમ રહેવું, રૂઢિચુસ્ત છે એને પણ. અને માનસિક જે માનસિકતા છે આખા સમાજની એ બાબત છે. 2014 નો બનેલા રહ્યો અમારી સાથે.